છું તમારી સ્વાદ સંગીની પલક અને આજે આપણા ગુજરાતી રસોડુમાં આપણી ગુજરાતી ટ્રેડિશનલ ફરસાણ જે આપણા શિયાળામાં દરેકના ઘરે બનતું જ હોય એવું મસ્ત ટ્રેડિશનલ ફરસાણ બનવાનું છે અને એ ફરસાણ આપણને શીખવવાના છે રીમાબેન પટેલ. કેમ છો? આપણા ગુજરાતી શિયાળામાં કચોરી ના બને તો શિયાળો પૂરો ના કહેવાય ને. આપણે એ જ ટ્રેડિશનલ કચોરી આજે શીખવાની છે, લીલવાની કચોરી. હા, એ જ લીલવાની કચોરી આપણે શીખવાની છે. તો લીલવાની કચોરી બનાવવા માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે? લીલવાની કચોરી માટે અધકચરા વાટેલા લીલા દાણા છે, લીલા મરચાં, વરિયાળી, તલ, ગરમ મસાલો, મીઠું, ધાણા, લીંબુનો રસ, હળદર અને ખાંડ. અને આ મેદાનો લોટ છે, મીઠું અને મોણ નાખીને લોટ બાંધવાનો આવો ઢીલો. તો આપણા બધાની જ પ્રિય એવી લીલવાની કચોરી બની રહી છે. તો હવે શરૂઆત કરીએ કેવી રીતે બને છે લીલવાની કચોરી. સૌપ્રથમ 2-3 ચમચી તેલ મૂકીશું. તેલ ગરમ થાય પછી આપણે તલ નાખીશું. શિયાળો શરૂ થાય ને એટલે એક મેથીના ગોટા અને એના પછી જો સૌથી વધારે કોઈના ઘરે બનતું હોય તો એ છે આ લીલવાની કચોરી. આપણે કાચા લીધા છે, તુવેરના દાણા અને અધકચરા વાટેલા છે. એટલે આપણે શેકીશું એટલે થઈ જશે. એનો ટેસ્ટ સારો આવે છે. 2 ચમચી તલ, વરિયાળી નાખીશું. હવે એમાં વરિયાળી 1 ચમચી, એક ચમચી જેટલા મરચાં, રૂટિંગ મસાલો, ગરમ મસાલો 1 ચમચી, થોડી કચોરી, હવે આપણે વાટેલા લીલવાના દાણા કેટલા લેવાના છે તે? 250 ગ્રામ અને એને પ્રોપર ક્રશ કરી અધકચરા વાટવાના. હવે ચડવા આવે પછી ખાંડ અને લીંબુનો રસ નાખવાનો. ત્યાં સુધી શીખવાનું. ઘણા લોકો અંદર બાફેલું બટાકું પણ નાખતા હોય. બે દિવસ તમે રાખી રખાય એટલે દાણા નહીં હોય. બટાકું આવે એટલે તમારે નાખે. માવો બનાવીને પણ રાખવો હોય પછી 2 દિવસ તો પણ તમે એને સ્ટોર કરી પૂરો છે એટલે રખાય. આપણે તળવાના છે એટલે અંદર શેકાઈ જવાના છે. જે શેકીને
જરૂરી ચમચ, બે ચમચી જેટલું, એક લીંબુ, અને કલર પણ એનો એકદમ ચેન્જ થઈ ગયો છે. કરીને ઠંડુ થવા દેવું પડશે. આપણે 10 મિનિટ ઠંડુ થવા દેવું પડશે. આપણે કચોરીનો માવો ઠંડો થઈ ગયો છે. એમાં થોડા ધાણા નાખી હવે આપણે કચોરી હવે એના લોટનો ગુલ્લા કરી નાની નાની પૂરીઓ બનાવવાનું. આ લોટ એકદમ કેવો બાંધવાનો છે? થોડો સેજ ઢીલો રાખવાનું, પછી ફાટી જાય. આપણે પેલી માવો કરીએ ને ઢીલો ને એટલે કવર થઈ જાય. અને એકદમ પ્રોપર એનો શેપ આવી જાય. જો આપણી કચોરી તૈયાર છે ને, તેલ આવી ગયું છે. એટલે આપણે ધીમા તાપે કચોરીને તળવાની. અને નીચેનો ભાગ રાખવાનો એટલે ચડી જાય. એટલે જે આપણે આમ ઉપર વાળી દબાય તો ને એ નીચે રાખવાનું એટલે ચડી જાય, કાચી ના ધીમા તાપે થવાની. તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલી ગઈ છે કચોરી. એટલે લોટ એકદમ પરફેક્ટ બંધાયેલો હોય તો આવી સરસ ફૂલી જાય. દાળ બાટી જેવી થઈશ. લીલવાની કચોરી તૈયાર છે સર્વ કરવા માટે. હાથમાં પણ છે સ્વાદનો અનેરો જાદુ અને તમે તમારી રેસિપી લોકો સુધી પહોંચાડવા ઈચ્છો છો તો રાહ શેની જુઓ છો? અત્યારે જ ગુજરાતી રસોડુનો સંપર્ક કરો. ગુજરાતી રસોડુના પ્લેટફોર્મ પર આવવા માટે
અત્યારે જ તમારી રેસિપી અમારા વોટ્સએપ નંબર પર મોકલી આપો. અમારો વોટ્સએપ નંબર છે 6351680454. તેની સાથે જ તમે અમારો ઈમેલ દ્વારા પણ સંપર્ક કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે contact@gujaratirasodhu.com.